ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કમળાબેનની ઉપસ્થિતિમાં વિવિધ મુદ્દાઓને લઈ સાધારણ સભા યોજાઈ. ભાજપ કોંગ્રેસના વિરોધ વચ્ચે ઠરાવો કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને પાણી તેમજ ગટર અને રસ્તાઓના ઠરાવો કરવામાં આવ્યા હતા, જેમાં તમામ સભ્યોએ સહમતિ દર્શાવેલ. તે સિવાય ભાજપના સભ્યો સતત વિરોધમાં રહ્યા હતા. ધાનેરા નગરપાલિકામાં પ્રમુખ તરીકે કમળાબેન આવ્યા પછી બીજી સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં અગાઉ સભામાં થયેલ ઠરાવોને બહાલી આપવામાં આવી ન હતી અને નવા ઠરાવમાં પાલિકામાં પીવાના પાણીના પ્રશ્નો, રસ્તા તેમજ સફાઈ બાબતે ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને મુખ્ય હાઈવે જે રેલવેના પુલથી નેનામા 3 રસ્તા સુધી જે પાણી રસ્તા ઉપર ભરાય છે તે પાણીનો કાયમી નિકાલ માટે ગટરો અને પુલના છેડાથી લાધાપુરા સ્કૂલ સુધીના રસ્તાને નવીનીકરણ કરવા માટે ખાસ ઠરાવ કરવામાં આવ્યા હતા, જેમાં તમામ સભ્યો સહમત રહ્યા હતા. ત્યારે ધાનેરા કારોબારી સમિતિના ઠરાવને બહાલી આપવા માટે ભાજપના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો, તેમજ તળાવ સુધારવા માટે પણ નક્કી કરવામાં આવ્યું હતું. આ સિવાય આ બેઠકમાં સર્વે નંબર 527ના દબાણો બાબતેનો મુદ્દો પણ ભાજપના હીરાભાઈ ઠક્કરે ઉપાડ્યો હતો અને જણાવ્યું હતું કે આ સર્વે નંબરમાં કેટલાય લોકોના ખોટા નામો પાલિકા દ્વારા ચઢાવી દેવામાં આવ્યા છે અને જે લોકોને સનદો છે તેમના નામો ચઢાવવામાં આવતા નથી તે બાબતે પણ ગરમાગરમી થવા પામી હતી. આ અંગે ધાનેરા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારીએ જણાવ્યું હતું કે આ બેઠકમાં 28 પૈકીના 19 સભ્યો હાજર રહ્યા હતા અને તમામની સર્વાનુમતે મોટા ભાગના ઠરાવો કરવામાં આવ્યા છે અને ધાનેરા માટે વિકાસના કામોને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવેલ છે.